હેલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો? આજે ઓનલાઈન લેક્ચરમાં તમારું સ્વાગત છે. તો આજે ઓનલાઈન લેક્ચરમાં કરશું ચેપ્ટર નંબર 11. તો કે ચેપ્ટર નંબર 11 આપણે સાદી પોથીમાં પૂરું કરી ગયા. હવે ચેપ્ટર નંબર 11 એમાં બુકમાં પૂરું કરશું. તો બધા વિદ્યાર્થી મિત્રોની બુક પેન્સિલ હાથમાં હોવી જોઈએ અને હું સમજાવતી જાઉં તે સમજતું જવાનું છે. ઓકે, તો ચેપ્ટર નંબર 11 લીટીઓ એટલે કે આને કઈ લીટી કહેવાય? ઊભી, આને આડી અને આને ત્રાસી. સમજાણું? એવી જ રીતે આમાં સ્ટોરીમાં છે. તો હવે બુકમાં છે એ મુજબ હું ચાલુ કરું છું. બધા વિદ્યાર્થી મિત્રોનું ધ્યાન હોવું જોઈએ બુકમાં. અને બુક પેજ નંબર કેટલા છે? 84 પર દેખાય છે. અહીંયા 84 લખેલા છે. તો હવે હું વાંચું છું. તે કોની લીટી છે? આજે ફાતેમાની શાળામાં ક્રિકેટ મેચ છે. શું છે? ફાતેમાની શાળામાં ક્રિકેટ મેચ છે. તો ફાતેમા, જસબીર અને રાયમા દરેક ઘરેથી પોતાનું સ્ટમ્પ લાવે છે. કોણ છે? ફાતેમા, જસબીર અને રાયમા પોતાનું સ્ટમ્પ ઘરેથી લાવે છે. તેમણે રૂમના એક ખૂણામાં રાખ્યું. ફાતેમાએ તેનું સ્ટમ્પ ઊભું રાખ્યું. દેખાય છે? ફાતેમાએ સ્ટમ્પ કેમ રાખ્યું છે? ઊભું રાખ્યું છે. જસમીરે તેનું સ્ટમ્પ ત્રાંસું રાખ્યું છે. તો એનું સ્ટમ્પ છે એ ત્રાંસું રાખ્યું છે. તો રાયમાએ તેમનું સ્ટમ્પ જમીન પર આડું રાખ્યું. તો કે રાયમા છે તેનું સ્ટમ્પ કેમ રાખ્યું છે? આડું. તેમણે સ્ટમ્પ કેવી રીતે રાખ્યા છે તે બીજાને બતાવવા માટે પોતાની નોટબુકમાં લીટીઓ દોરો. તો તમે તમારી એક બુક કાઢો, એમાં દોરવાની છે. તો ફાતેમાએ ઊભી લીટી દોરે છે, તો તમારે ઊભી લીટી તમારી બુકમાં દોરવાની છે. જેવી કે આવી રીતે બુકમાં દેખાય છે. પછી જસમીરે ત્રાસી લીટી દોરે છે. તો જસમીર કેવી લીટી દોરે છે? ત્રાસી. તો કઈ છે ત્રાસી લીટી? આ. રાયમા આડી લીટી દોરે છે. તો રાયમાએ કેવી લીટી દોરી? આડી. દેખાય છે? તો દરેક બાળકોને ચિત્રને તેમની સાચી લીટીઓ સાથે જોડો. સમજાણું? તમારે સાચી લીટી સાથે જોડવાનું છે તમારી બુકમાં. ઓકે, સમજાઈ ગયું? હવે અહીંયા કેટલીક ઊભી લીટીઓ છે. દેખાય છે અહીંયા ઊભી લીટી? અને ત્રાસી લીટીઓ અને આડી લીટીઓ છે. ત્રાસી લીટી અને આડી લીટી પણ છે. તો આવી વધુ લીટીઓ દોરો. હું પેન્સિલની બોક્સની બાજુ વડે લીટીઓ દોરું છું. આ છોકરો શું કહે છે? કે હું પેન્સિલનું બોક્સ હોય એના વડે હું આડી લીટી દોરું છું. પછી આ કે હું માત્ર મારા હાથથી લીટીઓ દોરવાનો પ્રયત્ન કરીશ. તો આ છોકરી શું કહે? હું મારા હાથથી લીટીઓ દોરીશ. હું મારા માપપટ્ટીથી મદદથી લીટીઓ દોરી શકું છું. તો આ શું કહે છે? કે હું માપપટ્ટીથી દોરું. આવી રીતે થઈ ગઈ આ ઊભી લીટી ને આ આડી લીટી. હવે અહીં નીચે જોજો. એકતાની લીટીઓ સીધી નથી, તે વળાંક વાંકી છે. તો ટપકા જોડી અને વધુ વાંકી લીટી દોરો. તો અહીંયા જો આ એકતા છે એ વળાંકવાળું લીટીઓ દોરી છે. તો આપણે પણ વળાંકવાળી અહીંયા ટીપકા આપ્યા છે, દોરવાનું કીધું છે. ચાલો દોરીએ. દોરજો મારી સાથોસાથ. થઈ ગયું ને? આ વળાંકવાળી લીટી કહેવાય. કેવી લીટી કહેવાય? આને વળાંકવાળી લીટી કહેવાય. થઈ ગયું? સમજાઈ ગયું? તો એકતાની લીટીઓ સીધી નથી, તેથી વાંકી છે. ટપકા જોડી અને વધુ વાંકી લીટીઓ દોરો. તો આપણે બધી વાંકી લીટી દોરી નાખી. એને પછી પાછળ પત્તું ફેરવો. હજી આપણે આગળ જોઈએ. તો અહીં શું કીધું? એક ઘડિયાળ આપ્યું છે. દેખાય છે? 12:30 છે. તો લીટીઓની સાથે મજા કરો. તો લીટીઓની સાથે જો અહીંયા 12:30 કેમ લખ્યા? તો કે જો અહીંયા એક લીટી, પછી આડી લીટી, ઊભી લીટી, આડી લીટી, ઊભી લીટી ને
આડી લીટી થઈ ગયું 12. પછી 2 ટપકા કર્યા નાના નાના, એ ઊભી જ લીટી છે. પછી અહીંયા કે આડી લીટી, ઊભી લીટી, આડી લીટી, પછી ઊભી લીટી અને આડી લીટી અને 0. તો ઊભી લીટી આડી ત્રાસી થઈ ગઈ. તો આવી રીતે તમે ઘરે બનાવી શકો અક્ષર મુજબ. ટી તો કે આડી લીટી, ઊભી લીટી, પછી એચ ઊભી લીટી, આડી લીટી ને ઊભી લીટી, અને યુ ઊભી, આડી, ઊભી. થઈ ગયું. તો આવી રીતે તમે ઘરે લખી શકો છો. જિજ્ઞાસા પાસે એક ઘડિયાળ છે. દેખાય છે ઘડિયાળ? તે અંકો લખેલા સમય અને અઠવાડિયાના વારો પણ વાંચી શકે છે. એટલે વાર મુજબ લીટીઓ બનાવી. અંકો અને અક્ષરો સીધી લીટીએ બનેલા છે. તો કે સીધી લીટીએ બનેલા છે, સીધી ને આડી. જિજ્ઞાસા દિવાસળીની મદદથી વધારે અંકો અને અક્ષરો બનાવે છે. તો દિવાસળીની બાકસ હોય ને, એની સળી હોય ને, એને આડી, ઊભી એવી રીતે ક, ગ, પછી ઉથમો ઈ, સીધો ઈ, ઊભી રાખી અને સળી રાખી અને તમે બનાવી શકો છો. આવા થોડાક વધુ બનાવો તો તમે ઘરે જાતે તમારે બાકસની સળીથી આવા અક્ષરો બનાવવાનું ટ્રાય કરવાનું. વપરાયેલી દિવાસળીને ભેગી કરો. બધી દિવાસળીને ભેગી કરવાની. તેના મદદથી અંકો અને અક્ષરો બનાવવાની મજા કરો. તો અહીં બનાવ્યા ક, ખ, ગ. પછી તમે 1 પણ બનાવી શકો. એક દિવાસળી ત્રાસી, ઊભી અને આડી. એવી રીતે 2 બનાવી શકો. એક દિવાસળી આમ મૂકવાની, એક ઊભી મૂકવાની ને એક આડી, એટલે 2 બની જાય. એ જ રીતે 3 આડી, ત્રાસી અને વળાંક. પછી 4 પણ બનાવી શકો, અથવા એમ ના હોય 4 તો ઊભી, આડી અને ઊભી. આવી રીતે તમે દિવાસળીથી બનાવી શકો. એવા કોઈ અંક છે કે અક્ષર છે જે તમે દિવાસળીની મદદથી ન બનાવી શકો? કોઈ એવા અક્ષર હોય કે જે બનાવી શકો નહીં? તો અહીં આપ્યું છે કે એરો અને આવી રીતે આ તમે દિવાસળીથી બનાવી શકો નહીં. પછી હવે સીધી લીટીથી કેટલા અંકો લખો? તો કે સીધી લીટી કેટલા અંક લખો? તો કે 1 લખી શકીએ. 1 એવી રીતે લખી શકીએ અથવા આવી રીતે. પછી 1 1 11 એટલે કે 11 પણ લખી શકો છો. સીધી લીટીથી કયા અક્ષરો લખી શકાય છે અને કયા સરળથી? તો આ લખી શકાય. સીધી લીટીથી અંકો અને અક્ષરો બીજે ક્યાં લખાયેલા હોય છે તે શોધો. તો કે રેલવે સ્ટેશન, પછી સ્કૂલ, ગમે ત્યાં અક્ષરો લખેલા હોય છે. કઈ રીતે? સીધી લીટીએ. ઘડિયાળમાં હોય છે, જાર્યા ઘડિયાળમાં દેખાય છે સીધી લીટીથી. હા, એના પછીનું પત્તું. હવે નાચતી લીટીઓ. અહીંયા શું કીધું? નાચતી લીટી. રવિમાએ ટ્રાફિક પોલીસને વાહનનો દિશા બતાવવું જોયું. રવિમાએ કીધું તો વાહન બતાવતો તો કે આ સીધી લીટી ને આડી લીટી, એવું કહેવા માંગે છે. શું ટ્રાફિક પોલીસે ક્યારેક વાકી લીટીઓ બનાવે છે? ક્યારેય વાકી લીટી બનાવે છે? રવિમાએ ટ્રાફિક પોલીસને નકલ કરવાનો પ્રયત્ન કર્યો. એટલે કે આવી રીતે રવિમાએ ટ્રાય કરી. તેમણે ઘણી સીધીઓ અને વાકી લીટીઓ બનાવી. તે મજાનું હતું, પણ તે નાચવા જેવું લાગ્યું. આ આડી લીટી બનાવે તો નાચવા જેવું લાગે. હવે નીચે આપેલા નાચવા માટેના પગલાંનો ઉપયોગ કરો અને રવિમાની જેમ આનંદ માણો. તો હવે તમારે આવી રીતે એ શું કીધું? તેના હાથ જુઓ. તો તેના હાથ જુઓ. આડી, આમ તો ઊભી જ છે પણ આડી છે એમ. તે જુઓ, ઊભી અને આડી લીટીઓ જેવો દેખાય છે. મેં કીધું ને કે આડી અને ઊભી જેવું દેખાય ને, ત્રાસીને. આ ત્રાસી છે, જો દેખાય છે. હા, તો એવું દેખાય. તો અહીંયા મેં આવા ઢીંગલા તમને સ્વાધ્યાય પોથીમાં કરાવેલા છે કે પેલું ગોળ, પછી ઊભું, પછી ત્રાસું, પછી પાછું આ બાજુ ત્રાસું, ને પછી આડી. હવે એના હાથ દોરશું. તો આપણે નાચવા જેવા ઢીંગલા કેટલા બનાવ્યા છે આપણે સ્વાધ્યાય પોથીમાં. ઓકે, હવે પાછળ પત્તું ફેરવો. તો શું કીધું? ટપકાની મદદથી ભાત બનાવો. સીધી અથવા વાકી લીટીઓના ટપકા જોડો. તમારા પોતાની ભાત બનાવો. તો એ ટપકા છે, આપણે આપણી જાત મુજબ ટપલી બનાવવાની છે ભાત. તો હવે આપણે અહીંયા મસ્ત એક ભાત બનાવીએ.
બનાવજો મારી સાથોસાથ. તો આ એક મસ્ત દીવો જેવું બની ગયું. ઓકે, પછી અહીંયા એક ભાત બનાવશું આપણે. ચાર ચોકઠા કરશું. થઈ ગઈ આ એક જાતની રંગોળી થઈ ગઈ. પછી અહીંયા બનાવેલું છે, અહીંયા આપણે બનાવ્યું, પછી અહીં બનાવ્યું, પછી અહીં તમારે બનાવેલું છે ને અહીંયા પણ બનાવેલું છે. સમજાઈ ગયું તમને? ઓકે, બનાવવા બનજો, દોરવા બનજો. પછી અહીં શું કીધું? ચિત્રમાં લીટીઓ છે. લોકો કલાકાર એ બનાવેલા આ ચિત્રો છે. નેન્સીએ જોયું જુદા જુદા પ્રકારની વાંકી, ઊભી, ત્રાસી અને આડી લીટીઓ જુઓ. તો આપણે આ ચિત્ર સ્વાધ્યાય પોથીમાં જોયું હતું કે કઈ સીધી છે, કઈ આડી છે, એવી રીતે. ઓકે, તો આમાં જોઈ લઈએ એવી રીતે કે કઈ આડી છે, કઈ ત્રાસી છે. તો જો આ ત્રાસી છે, અહીંયા આ ત્રાસી છે, આ ત્રાસી છે, આ ત્રાસી છે, આ ત્રાસી ને આ ત્રાસી. હવે ઊભી કઈ છે? આમાં દેખાય છે તમને ઊભી? તો આ રી ઊભી આ દેખાય છે. પછી આડી, તો આડી અહીંયા છે, દેખાય? પછી વળાંક, તો કે આ રહ્યો ગોળ. થઈ ગયું? હા, તો તમને ખબર પડી ગઈ. તો આજે આપણે આ ચેપ્ટર પૂરું થઈ ગયું 11મું. તો તમારે હોમવર્કમાં આવી અલગ અલગ ભાત બનાવવાની છે. તો અહીંયા હોમવર્ક લખી દઉં છું. આજે કરાવેલ અલગ અલગ ભાત બનાવો અને અંક અને અક્ષર બનાવો. તો તમારે બાકસની સળીથી અક્ષર અને અંક બનાવવાના છે અને ફોટો પાડી અને મોકલાવવાનો છે. આજના લેક્ચરને અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્તે.